Okay. What time? Okay. Maybe 12 minutes more mostly. Okay. તો આપણે હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ. ફોન કરે બેટા થોડીક વારમાં કરી દેજો. હરે કૃષ્ણ. ઓકે. સો ભગવાન કહે છે કે આત્માનો જન્મ પણ નથી, મરણ પણ નથી, તો શું કામ કરુણાની વાતો કરે છે? આ બધાએ તારા દાદા છે, ગુરુ છે, એ બધાએ મરવાના જ નથી. એ પહેલા પણ હતા, મૃત્યુ પછી પણ રહેવાના છે, રાઈટ? એટલે આત્મા કેવો છે? ભગવાન એના લક્ષણો કહે છે. પાંચ પ્રભુ જેને મ્યુટ કરવાનું હોય એના માટે. સો ભગવાન જે છે એ કહે છે આત્મા જન્મતો નથી, જન્મવાનો પણ નથી, અજન્મા છે, સનાતન છે, પુરાતન છે, શરીર હણાય છે, શરીર જાય છે, પણ આત્મા મરતો નથી. હવે જરા મ્યુટ કરી દેજો ને પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ. હાજી પ્રભુ. નથી થતું બધું. નથી થતું? ઓહો. હું વિનંતી કરું છું જેમનું પણ અનમ્યુટ હોય પ્લીઝ મ્યુટ કરજો. થોડો સબ્જેક્ટ છે ને બહુ જેને કહેવાય ને સમજવા લાયક અને ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. એકચ્યુઅલી આપણી અત્યારની એજ્યુકેશન સિસ્ટમમાં છે ને આત્મા અથવા તો મૃત્યુ પછીના જીવન વિશે લોકો હસે છે, રાઈટ? કાલનું કોણે જોયું યાર? મૃત્યુ પછી આપણે ચીડિયાના જીવ્યા, શું ખબર છે? અત્યારે જ મજા કરી લો. એટલે પણ એમાંથી પ્રોબ્લેમ શું થાય છે? આ કોન્સેપ્ટ આવે એટલે માણસ એવું વિચારે કે મૃત્યુ પછી કશું જ નથી, તો અત્યારે કંઈ પણ ખોટું કરવામાં પણ વાંધો નથી. અત્યારે જ પેલું બીજા એક વિદ્વાન થઈ ગયા, દેવું કરીને પણ ઘી પીવું એવું. એટલે એમ કે મરી ગયા પછી દેવું કોણ આપશે? શું ખબર? ના, ભગવાન શું કહે છે કે આત્મા તો મૃત્યુ પછી પણ ચાલુ રહે છે. એટલે આ એક મેજર કન્સેપ્ટ આપણે સમજવાનો છે કે ધેર ઇઝ લાઈફ આફ્ટર ડેથ. જીવન છે મૃત્યુ પછી પણ. જો એ આપણે ન માનીએ ને તો આધ્યાત્મિકતા તરફ આગળ જ ન વધી શકીએ. જો હું એમ માનું, એકચ્યુઅલી એવું કહેવાય છે, નામાનિષ્ઠ પ્રભુ મારા શ્રદ્ધેય છે, એમની પાસેથી ઘણી વાર સાંભળ્યું છે કે આધ્યાત્મિક જીવનની શરૂઆત છે એનું પહેલું પગથિયું એ છે કે હું શરીર નથી, આત્મા છું. આ એક આપણે ખાલી થિયોરિટિકલી સમજ્યા, પણ એને જ્યારે વારે યાદ કરીએ ને ત્યારે અંદર ઉતરે. પહેલા તો થિયોરિટિકલ સમજવું એ પણ ખૂબ સદભાગ્ય હોય તો સમજવા મળે, ગીતાનું આ જ્ઞાન જાણવા મળે, રાઈટ? પણ જાણવા મળ્યા પછી અંદર ઉતારવા માટે શું કરવું પડે? વી હેવ ટુ એક્સેપ્ટ કે કર્મનો સિદ્ધાંત છે. આપણે એ સ્વીકારવાનું છે કે મૃત્યુ પછી પણ જીવન છે, રાઈટ? અને આપણી સંસ્કૃતિમાં તો છે જ. આપણી સંસ્કૃતિમાં માનતા જ હોય છે કે પુનર્જન્મ છે જ. અને આપણે જો શક્ય હશે તો પુનર્જન્મને એના વિશે પણ એક સરસ મજાનું પ્રેઝન્ટેશન છે. સમટાઈમ્સ ઇફ પોસિબલ વિલ સી. પણ આત્મા જે છે એ શાશ્વત છે, ભગવાન અહીંયા કહે છે. પછી બીજું એક લક્ષણ કીધું કે વાસાસી જીર્ણાની યથાવ્યા. કેમ આપણે સરસ મજાના કપડાં લાવીએ બેસતા વર્ષ માટે, અથવા તો ઘરમાં કોઈ પ્રસંગ હોય ત્યારે સરસ કપડાં લાવીએ, રાઈટ? અને થોડો સમય થાય પછી 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ આપણે કપડાં બદલવા પડે, બરાબર? ચલો સમજો શરીર તો એમનું એમ રહ્યું. બાળકોને ઠીક છે કે શરીર મોટું થાય એટલે કપડાં બદલવા પડે. મોટા વ્યક્તિના પણ કપડાં અમુક ટાઈમ થાય એટલે જૂના થાય, એનો રંગ જાય, અથવા તો એ થોડા ઘસાયેલા દેખાય, કોલરમાંથી જરા ઘસાય, ત્યારે આપણે કાઢવા પડે. એવી રીતે ભગવાન કહે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા ધારણ કરે છે, એવી રીતે વૃદ્ધ અને નકામા શરીરો ત્યજીને આત્મા નવું શરીર ધારણ કરે છે. એટલે તું એવું ના માનતો કે તારા જે દાદા કે તારા ભાઈઓ કે તારા ગુરુ કે જે છે એ બધાને ટોટલી સર્વનાશ થઈ જશે. ના, નૈનમ છિન્નંતિ શસ્ત્રાણી. હવે આગળ પોઈન્ટ કહે છે, પણ આ પોઈન્ટ પર આવતા પહેલા જૂના પોઈન્ટ હું કહી દઉં કે જો આપણા કર્મો જેવા હોય એ પ્રમાણેનું નેક્સ્ટ શરીર મળે છે. ભગવાન આગળ સમજાવશે આપણને 8મા અધ્યાયમાં, બહુ સરસ આવશે, બરાબર? તો એ પોઈન્ટ જે છે અહીંયા જાણવાનો છે કે મૃત્યુ પછી શું, મૃત્યુ પછી કંઈક છે એટલું ભગવાને અહીંયા કહી દીધું, રાઈટ? હવે બીજું કહે છે આત્મા કેવો છે? એને શસ્ત્રોથી છેદી ના શકાય, અગ્નિથી બાળી ના શકાય, પાણીથી ભીજવી ના શકાય, પવનથી સૂકવી ના શકાય. આ ગુણધર્મો કીધા. આત્મા છે એવું કીધું. હવે આત્મા કેવો છે એ કીધું ભગવાને, બરાબર? અહીંયા આગળ એક નાની ઘટના આવે છે. ચિત્રકેતુ કરીને મહારાજ હતા, સમ્રાટ હતા, અને એમને જેને કહેવાય કે સેંકડો રાણીઓ હતી, પણ એમને પુત્ર નહોતો. એટલે એમને ખૂબ દુઃખી હતા. ભગવાનના ખૂબ અનન્ય ભક્ત હતા. એટલે એક દિવસ નારદજી આવે છે. નારદજી હંમેશા ભક્તોની સહાય માટે ઉપસ્થિત હોય છે. અને એમને ચિત્રકેતુજી કહે છે કે મારે પુત્ર જોઈએ છે. નારદજી કહે છે પુત્ર લાવશો ને તો પણ તમને દુઃખ મળશે. તમે અત્યારે પુત્ર નથી સમજીને દુઃખી થઈ રહ્યા છો. ના, ગમે તે કરો, મને પુત્ર આપો. નારદજી કહે છે ઓકે, ભગવાનના ભક્ત છે, બરાબર? એમને
ઈચ્છાનું વરદાન હોય કે ઈચ્છા કરે એટલે તો ફળીભૂત થઈ જાય. રાજાને જે મુખ્ય રાણી હતી એનાથી પુત્ર થાય છે, પણ રાજા પછી બાયસ થઈ જાય છે કે આ રાણી મારી મુખ્ય રાણી છે, એ જ મારી સાચી રાણી, એને પુત્ર આપ્યો. એટલે બાકીની જે સેંકડો રાણીઓ છે એને દુઃખ થાય છે, અને દુઃખ થતા થતા એટલું બધું વધી જાય છે, રાજા એમને ગણકારતો પણ નથી. એટલે રાણીઓને ઈર્ષા થાય છે, અને એક દિવસ રાણીઓ જે છે એ બાળકને ઝેર આપી દે છે, અને બાળક મરી જાય છે. રાજાને ખૂબ દુઃખ થાય છે, રાજા ખૂબ રોવે છે, અને એટલો બધો રોવે છે, ભગવાનનો ભક્ત ફરીથી નારદજી આવે છે. નારદજી કે મેં કીધું તું ને દુઃખ થશે. એટલે રાજા કે બરાબર, પણ બાળકને થોડીક વાર માટે પણ પાછો લાવો, મારે એની હારે વાત કરવી છે. તમે એને એમ જ લઈ લો એવું ના કરો. નારદજી કે સારું ચાલો. નારદજીએ હેલ્પ કરી, બાળક ફરીથી પાછો આવ્યો. તો ચિત્રકેતુ છે કે મારા બેટા, મારા પુત્ર હરે કૃષ્ણ, પ્લીઝ મૃદુલા માટે પ્લીઝ મ્યુટ કરી દો. સો હા, મ્યુટ રાખજો માતાજી. સો બાળક પછી બોલે છે કે તમે મારા પિતા છો કે એમ, તમે કયા જન્મના પિતા છો એમ કરીને બાળક પૂછે છે. રાઈટ, કયા જન્મના પિતા છો? રાજાને આશ્ચર્ય થાય છે, કારણ કે જ્યારે અમુક પ્રોગ્રેશન થયેલું હોય ને, આત્મા જ્યારે ઉચ્ચિત હોય ત્યારે ભગવાન અનેક જન્મોની સ્મૃતિ આપે છે. તો એને કહે છે તમે કયા જન્મના પિતા છો? અને રાજાને એકદમ જ્ઞાન લાગે છે કે આત્મા જે છે એ આખી જે છે એની જર્ની, એની યાત્રા અલગ હોય છે. એટલે આ ઘટના ઉપરથી ખબર પડે છે કે there is a transmission, it's a transition from one body to another body. એટલે ભગવાન કહે છે જે જન્મ લીધો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. જ્યારે જન્મ લે ત્યારે એને ખબર નથી હોતી કઈ સ્થળે કયા માતા પિતાને ત્યાં કયા સંજોગોમાં વરસાદ પડતો હશે, ચોમાસું હશે, ઉત્તરાયણ એમાં ઉનાળો હશે, શું હશે, એને ખબર નથી હોતી. બીજી એને એ પણ ખબર નથી હોતી મૃત્યુ ક્યાં થશે, કયા સંજોગોમાં થશે, બરાબર, અને કયા સમયે થશે. એટલે ભગવાન કહે છે કે જે જન્મ છે એનું મૃત્યુ, અને મૃત્યુ થાય છે એનો જન્મ નિશ્ચિત છે. જુઓ, આ ભગવાન કહે છે. આપણે એ પેલી ફિલોસોફી છે કે મૃત્યુ પછી કાંઈ નથી, ઈટ, ડ્રિંક, બી મેરી, એ વાત નથી. ભગવાન કહે છે મૃત્યુ પછી જન્મ નિશ્ચિત છે. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતક છે. એટલે નત્વમ શોચિતું મર્હસી, કે જેથી તમારે વિલાપ કરવો જોઈએ નહીં. ભગવાન બહુ સરસ સમજાવે છે. પછી ભગવાન કહે છે કે આત્માનો વધ કરી શકાતો નથી. હવે ભગવાન જે છે બીજા પ્રશ્નનો જવાબ આપે છે. ભગવાને 20 શ્લોકોનો ઉપયોગ કર્યો ખાલી આત્માને સમજાવવા માટે. તમે વિચારો આ જ્ઞાન કેટલું બેઝિક છે, કેટલું મહત્વનું છે. હવે બીજો જે ભગવાન એવું કહે છે કે તું એમ કહે છે આનંદ નથી. અરે ભાઈ, તું જીતી જઈશ તો તને અહીંયા આગળ પૃથ્વીનું આખું સામ્રાજ્ય મળશે. તું હારી જઈશ તો સ્વર્ગમાં જવા મળશે. તને ક્યાં વાંધો છે? બંનેમાં તારી જીત જ જીત છે. પણ જો તું નહીં લડે તો તારા દુશ્મનો તને એવું કહેશે કે કાયર છે, પોચકો છે. આપણે એવું કે નાના નાના છોકરાઓ રમતા હોય અને કોઈ એમ કે લખોટીઓ કે કઈ, પછી દાવમાં હારી જવા આવે, થોડીક જ બચી હોય તો પેલો છોકરો કે મારે નથી રમવું. એના ભાઈબંધો શું કે જાજા પોચકો છે, કાયર નહીં તો, રાઈટ, એવી રીતે. એટલે ભગવાન કહે છે કે તારા બધા જે દુશ્મનો છે ને એ તને એવા શબ્દોમાં તારો તિરસ્કાર કરશે ને તારે જીવવું અઘરું પડી જશે. અને પછી આગળ 38 થી 53 સુધીના શ્લોકમાં ભગવાન જે છે એ હવે નિષ્કામ કર્મ સમજાવશે. એટલે નિષ્કામ કર્મ કેવું હોય તો ભગવાન કહે છે કે નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયોના વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહત્વયાત. આ કર્મ કેવું છે? હરે કૃષ્ણ, મારી સ્લાઇડ દેખાય છે? હા પ્રભુજી. યસ પ્રભુજી. થેન્ક યુ. સો ભગવાન કહે છે તું મારા માટે જે કર્મ કરીશ ને એમાં સ્વલ્પમસ્ય, સ્વલ્પનો મતલબ તો ખબર પડે ને, આપણે ગુજરાતીમાં પણ અલ્પ એટલે ખબર છે, થોડું. તો સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય એટલે ભગવાન માટે કરેલું કાર્ય, જે ધર્મ જે છે એમાંથી એનો તો શું ફાયદો છે? ત્રાયતે મહતો ભયાત. ભયાત એટલે ભય, મોટામાં મોટો ભય હોય આપણો મૃત્યુનો ભય છે. દાખલા તરીકે એના સિવાય પણ અનેક પ્રકારના ભય આપણા માઇન્ડમાં હોય, તો એનાથી આપણને મુક્તિ મળે છે. સ્વલ્પમપ્યસ્ય. આપણે આગળ વાત કરી આત્માનો ખોરાક. આત્માનો ખોરાક શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એવી રીતે જે કંઈ પણ કાર્ય કર્યા હોય, દાખલા તરીકે આ આપણું ચાલી રહ્યું છે ગીતાનો જ્ઞાન યજ્ઞ, એમાં આપણે કંઈક તન મન ધન જે કંઈ પણ બની શકે એ રીતે સેવાઓ આપેલી હોય, અથવા તો આપણે જ્યારે 11નો ઉપવાસ કરતા હોઈએ, આપણે ભગવાનને નાનો નાનો ભોગ લગાવતા હોઈએ, રાઈટ. આ બધી વસ્તુઓ જે છે સ્વલ્પમપ્યસ્ય, થોડુંક જ છે. આપણે કંઈ એમાં બહુ વધારે મહેનત નથી કરવી પડતી, બટ ધેટ હેલ્પ્સ અસ. ત્રાયતે મહતો ભયાત. મોટામાં મોટા ભયમાંથી બચાવે છે. કોઈ પણ નાની સેવા. પેલી ખિસકોલી હતી, રામજી જ્યારે પુલ બનાવતા હતા સમુદ્ર ઉપર, ત્યારે વાનરો મોટા મોટા પર્વત લઈને જતા ને, ખિસકોલી નાની કાંકરી નાખતી, વાનરો હસતા તેની ઉપર કે તું શું કરે છે? અને પછી ભગવાને ખિસકોલીના હાથમાં લઈને એના ઉપર હાથ ફેર્યો, રાઈટ. એના 4
આગલા હજી પણ છે, પણ નાનામાં નાની સેવા છે ભગવાન ભૂલતા નથી, રાઈટ. એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે કે આપણે શું કરવા માંગીએ છીએ ભગવાન માટે, એ ઇમ્પોર્ટન્ટ છે. અને પછી 44મો શ્લોક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જ્ઞાન ક્યારે મળે? ભોગૈશ્વર્ય પ્રસક્તાનામ તયા પયત ચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધૌ ન વિધીયતે. એટલે જો આપણે આ ચકાચોથથી હંમેશા ભરમાયેલા રહેશું કે મારે ઇન્દ્રિયનો આનંદ, સારું સારું જબરજસ્ત મને જોવા મળે, જબરજસ્ત ખાવા મળે, જબરજસ્ત સાંભળવા મળે, મારી ત્વચાને સરસ આનંદ મળે, હું આ બધું જ જો જોવા જઉં તો શું થશે કે જેનાથી આપણી જે ચેતના છે એ બહિર્મુખી થઈ જશે, અને એના કારણે આપણે એક્સ્ટ્રોવર્ટ બનીશું. તો પછી આપણે જે સમાધૌ ન વિધીયતે, સમાધૌ એટલે શું કે જે ભગવાને આગળ કીધું એ સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય, એ કરવામાં આપણને મન નહીં લાગે, આપણો નિશ્ચય નહીં થાય. તમે બધા જે છે એ કેટલો નિશ્ચય લઈને આજે ઓવર ટાઈમ થઈ ગયો બરાબર, છતાં પણ તમે બધા બેઠા છો અને ગઈકાલે પણ આવ્યા હતા, આજે પણ આવ્યા. તો એ જે નિશ્ચય જે છે, નિશ્ચય ક્યાંથી આવ્યો? એ નિશ્ચય વ્યવસાયાત્મિકા બુદ્ધિથી આવ્યો. વ્યવસાય એટલે બિઝનેસ, આપણને ખબર છે, અને આપણને એવું થાય આ બિઝનેસ તો આપણે જ હવે ચલાવીએ છીએ, એ જમાનામાં તો બહુ શાંતિ હતી. ના, ભગવાને 5000 વર્ષ પહેલા પણ બિઝનેસ માઇન્ડસેટની વાત કરી છે. બિઝનેસ માઇન્ડસેટ કેવો હોવો જોઈએ? સાચો બિઝનેસ શું છે મનુષ્યનો? વોટ ઇઝ ધ રિયલ બિઝનેસ ઓફ ધ સોલ? એ બિઝનેસ છે કે આત્માને લગાડવો નહીં, એને આપણે ભૂલી નહીં જવું, એ આપણો બિઝનેસ છે, રાઈટ. તો એ બિઝનેસ, ભગવાન સાચા બિઝનેસની વાત કરે છે કે જો આપણે આ બીજા બધાથી બહુ દૂરાયેલા રહીશું, મારી પાસે આટલા કરોડ રૂપિયા છે પણ મારે એનાથી 5 ગણા થઈ જાય ને તો બહુ સારું, મારી પાસે 3000 સ્ક્વેર ફૂટની જગ્યા છે, મારી પ્રોપર્ટી છે, પણ મારે એટલીસ્ટ 7-8000 સ્ક્વેર ફૂટની જગ્યા જોઈએ, અથવા તો 3000ના બીજા 4-5 પ્રોપર્ટી જોઈએ, મારી પાસે વ્હીકલ છે પણ મારે ઇમ્પોર્ટેડ વ્હીકલ હોય તો બહુ સારું. આવી રીતે એટલી બધી મારી એક્સ્ટ્રોવર્ટ ઈચ્છાઓ હોય તો એના કારણે પછી વ્યવસાય, રિયલ બિઝનેસ જે છે, રિયલ બિઝનેસમાં મારું માઇન્ડ નહીં ચાલે. દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, રાઈટ. તો એ આપણે જોવાનું છે. અને પછી ભગવાન આગળ એવું કહે છે કે સત્વગુણ, રજોગુણ ને તમોગુણ, એનાથી મનુષ્ય ચાલે છે, પણ આ બધાથી ઉપર થઈ જાય અને નિર્યોગક્ષેમ આત્મવાદ, એટલે લાભ અને સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈ જાય. આપણને એવું થાય ભગવાન શું વાત કરે છે, આપણી મહેનત ના કરવું પૈસા કમાવા માટે, આપણે કંઈક કરવા માટે પ્રયાસ નહીં કરવાનો. ભગવાન શું કહે છે? નિર્યોગક્ષેમ આત્મવાદ, એટલે કીડીને કણ અને હાથીને મણ મળી જ જાય છે, રાઈટ. આટલી પૃથ્વી ઉપર સૌથી વધુ વજન ધરાવતું પ્રાણી કીડી છે. આપણા બધાને આશ્ચર્ય થશે, હાથી નથી, ડાયનાસોર કે માણસો નથી, કારણ કે એની સંખ્યા વધારે છે. તો કીડીને કણ જોઈએ. અને અમે હમણાં માયાપુર યાત્રા લઈ ગયા હતા, અમને નામાનિષ્ઠ પ્રભુજી, અમે બધા ગયા હતા. ત્યાં આગળ સ્પેશિયલ 2 હાથી છે, એટલે દર શનિવારે ત્યાં ભગવાનની યાત્રા કાઢવામાં આવે. કૃષ્ણજી હાથી પર બેસીને આખા માયાપુરમાં નીકળે, અને બહુ જ સરસ જે કહેવાય ને કે યાત્રા હોય, અને આખા ગામજનોને બધા કલકત્તાથી નહીં, બહારથી પણ આવે લોકો જોવા. તો એ હાથીના માટે શું કરવાનું? કે એને ખાવાનું કંઈ મંદિરમાંથી થોડું હોય, પણ એને જેટલું જોઈએ આજુબાજુના જંગલ કે એમાંથી વ્યવસ્થા થઈ જાય છે, રાઈટ. 20 મણ ખાય રોજનું. તો ભગવાન કહે છે વ્યવસ્થા. આપણને એવું થાય કે મારી બુદ્ધિથી હું પૈસા કમાયો, મારી શક્તિથી કમાયો, આ બધું મેં સેટિંગ કર્યું. એવરીથિંગ ઇઝ પ્લાન. એવું નથી કે આપણે મહેનત નથી કરવાની, યુ મસ્ટ ડુ. વિદ્યાર્થી મહેનત ના કરે તો માર્ક કેવી રીતે આવે? પણ છતાંય આપણે જે છે આપણા પોતાને અહંકાર નહીં માનવો જોઈએ એના માટે, એવું ભગવાન કહે છે, રાઈટ. અને આગળ જે છે 54 થી 72માં શ્લોકમાં અર્જુનને ભગવાન સમજાવે છે કે સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય. એટલે ખરેખર જે વ્યક્તિ હોય, જે આ જ્ઞાન જાણી લીધું હોય, અત્યાર સુધી આપણે જે જ્ઞાનની વાત થઈ એ જાણી લીધું હોય, એ વ્યક્તિ કેવી રીતે જીવતો હોય એ ભગવાન કહે છે કે એ વ્યક્તિ જે છે એ હંમેશા કેવું હોય છે? દુઃખેશ્વરનું દ્વિજમના સુખેશુ વિગતસ્વ હોય. એટલે દુઃખ આવે તો એમ માને કે ઠીક છે, મારા કર્મોનું ફળ છે. સુખ આવે તો એમ માને કે ભગવાને અનુકૂળતા કરી આપી કે એમનું નામ લઈ શકું, ભગવદ્ ગીતાના આ કોર્સમાં ભાગ લઈ શકું, હું મારા જીવનને સારી રીતે જીવી શકું, તો એ સુખનો ફાયદો સમજે, રાઈટ. વિત રાગ ભય ક્રોધ, એટલે એમાં રાગ, ભય અને ક્રોધ એ લગભગ નહીવત હોય, રાઈટ. એવા વ્યક્તિને મુનિ, સ્થિત મુનિ અથવા તો સ્થિત પ્રજ્ઞ કહી શકાય. ભગવાન એની વ્યાખ્યા આપે છે. પછી ભગવાન જે છે એક આખું સર્કલ બતાવે છે કે આપણે શું કામ આ બધી દિશામાં ના જવું જોઈએ. તો આ તો વિષયાન પુંસ, એટલે ભગવાન કહે છે કે આપણે કોઈ પણ વસ્તુની પાછળ પડીએ તો આપણને એ બધી ઇન્દ્રિયોનો, જે આપણી ઇન્દ્રિયો જે છે વસ્તુ પર આવે, એની આસક્તિ આવે, આસક્તિથી વાસના થાય, પછી વસ્તુ મળે નહીં તો ક્રોધ ઉત્પન્ન થાય, ક્રોધથી ભ્રમ થાય, અને ભ્રમથી જે છે એ બુદ્ધિ ભ્રમિત થઈ જાય, અને ભૌતિક કુલમાં આપણે જે છે એ જેને કહેવાય ડાઉનવર્ડ સ્પાઇરલ, એમાં આપણે ખોવાઈ જઈએ છીએ. સો
આ તમામ આસક્તિ અને અગરમાંથી મુક્ત થઈને અને સ્વતંત્રતાના નિયમનકારી સિદ્ધાંતો, આ બધા વિશે તમે બિલકુલ તકલીફ મતલબ ચિંતા નહીં કરતા કે આ થોડી હાઈ ફિલોસોફી આવે છે. આગળ 16 અધ્યાય હજી બાકી છે. ભગવાન એવું સરસ રીતે અર્જુન પૂછશે ને ભગવાન એવું સરસ રીતે સમજાવશે એટલે કોઈ ચિંતા નહીં કે મને તો આ બધામાં તકલીફ પડે છે, આ બધું કેમ થાય. એવરીથિંગ ઇઝ પોસિબલ, રાઈટ? અને આપણે ધીરે ધીરે આજે છે જ્ઞાન સમજીશું. તો આજના અધ્યાયના જે ટેક અવે છે, આ મેજર 7 ટેક અવે છે. આપણે શરીર નથી, આત્મા છીએ. આત્મા જે છે ક્યાં રહેલો છે? હૃદયમાં રહેલો છે. અને આપણે આત્માને જોઈ શકતા નથી. સાયન્સે હજી એવું માઇક્રોસ્કોપ નથી બનાવ્યું કે જેનાથી જોઈ શકાય. પણ એ આત્મા જે છે એની સાઇઝ જે છે એ વાલની ટોચના 10,000માં ભાગની છે. અને સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. નાનામાં નાની કરેલી સેવા. મારી તમને બધાને વિનંતી છે કે ઘરમાં બીજું કાંઈ ના થતું હોય, એક સરસ ભગવાનજી કૃષ્ણજીનો ફોટો હોય તો ત્યાં આગળ રોજ થોડું દૂધ અથવા તો થોડુંક તુલસીનું પાન અથવા તો ફળ, અને જો તમારે ઘરમાં ધરાવી શકાય એવું બનતું હોય તો એ પણ ભગવાનને ધરાવીને ખાઓ. તો દેટ ઇઝ ઓલ. આટલી નાની નાની વસ્તુ ભગવાન ક્યારેય ભૂલતા નથી. સો વી કેન સ્ટાર્ટ વિથ ધેટ. અને સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આપણે આ રસ્તો સ્વીકારી શકીએ છીએ. તો આ રીતે આપણે જે છે આપણા જીવનને પોઝિટિવ થિંકિંગમાં રાખી શકીએ છીએ અને બેલેન્સ લાઈફ જીવી શકીએ છીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ, રામ રામ હરે હરે હરે. હરે હરે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. થોડુંક લેટ હરે કૃષ્ણ હરે રામ. હરે હરે કૃષ્ણ. રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે હરે. સો થોડુંક લેટ થયું, આઈ એમ સોરી, પણ આખા ગીતાનો સાર છે એમ કે થોડો ફટાફટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ વેરી મચ. તમારા બધાનો આભાર. લલિત કુમાર વેદ પ્રભુ, થેન્ક યુ. જાનકી માતાજી, દીપક પ્રભુ, યસ, થેન્ક યુ વેરી મચ. પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરેશ પ્રભુ, શ્રેયાંશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી એક સવાલ હતો, પૂછું? હા, હવે સવાલનો જ હા, સમય. હરે કૃષ્ણ બધા. હવે એક એક કરીને, અને જેને જવું હોય, કોર્સ પતી ગયો છે આપણો, સવાલ જવાબ ચાલશે. જેને રોકાવું હોય રોકાઈ શકે છે, પણ સવાલો હવે ઓપન છે. મને એકચ્યુઅલી પહેલા પણ સવાલો આવેલા છે, એને પણ હું જવાબ આપીશ. ઓકે, યસ, બોલો. પ્રભુજી, એક વસ્તુ ખાલી પૂછવી હતી. આપણે મંત્ર જે કહીએ છીએ, આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને આપણે બીજો કોઈ મંત્ર ભજતા હોઈએ કે શ્રી કૃષ્ણ શરણમ મમ છે કે ઓમ નમઃ શિવાય છે કે જે પણ આઈ મીન ટુ સે, તો આમાં શું ડિફરન્સ છે? અને શું એવું કહેવામાં આવ્યું છે કે આપણે હરે કૃષ્ણનો મંત્ર જ જપવો જોઈએ કે એની પાછળની કઈ? તમારું નામ શું છે અને ક્યાંથી બોલો છો? પ્રભુજી, અલ્પિન દાણી વાત કરું છું, મુંબઈથી. અલ્પિનજી, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે, આભાર તમારો. એકચ્યુઅલી આપણે આના વિશે આગળ લઈશું. તમે જે કંઈ પણ કરતા હો અત્યારે, જે કંઈ પણ તમારું જીવનની લાઈફસ્ટાઈલ હોય, જીવનની રીત હોય, અમે લેવલ 1માં કાંઈ જ તમારે એને ટચ કરવાનું નથી. જે કંઈ પણ કરતા હોય કરતા રહો. અમે એક વિનંતી કરીએ છીએ કે આ જે મહામંત્ર છે એનો જપ ચાલુ કરો. મહામંત્ર શું છે, એનું શું મહાત્મ્ય જે છે, અને શા માટે જપવું જોઈએ, બધું જ આપણે આગળના અધ્યાયમાં બહુ જ સરસથી ડિટેલમાં રહીશું. પણ શોર્ટમાં તમને કહી દઉં કે આ જે મહામંત્ર જે છે એ બીજા મંત્રથી કેવી રીતે અલગ છે. કારણ કે બીજા બધા મંત્ર જે છે એ મંત્રને ભજવા માટેની એક લાયકાત હોવી જોઈએ, અને એ માટેનું એક મિનિમમ રિક્વાયરમેન્ટ હોય એમાં જાત જાતની. લાઈક શુદ્ધિ જોઈએ, શરીરની શુદ્ધિ, મનની શુદ્ધિ, એ બધી શુદ્ધિ જોઈએ. મંત્ર જે છે એનો ઉચ્ચાર સ્પષ્ટ થવો જોઈએ. કંઈક અસ્પષ્ટ ઉચ્ચાર થાય તો પણ યોગ્ય ના થાય. મંત્ર જપવા માટેના સમય હોવો જોઈએ, એની જગ્યા બરાબર હોવી જોઈએ. અમુક જગ્યાએ કરાય, અમુક જગ્યાએ ના કરાય, એવું બધા નિયમો હોય, બરાબર. પણ આ મહામંત્ર જે છે એનો સૌથી મોટો ફાયદો શું છે કે એમાં કોઈ નિયમ નથી. એટલે તમારે શરૂઆત કરવા માટે એમાં વિચારવાની જરૂર નથી કે આના શબ્દો હું બરાબર બોલી શકું છું કે નહીં. મને એક ભાઈ આવ્યા હતા ગયા બેચમાં, નહીં એની આગલી બેચમાં, 18મી બેચમાં, એવું કહેતા હતા કે એક અમેરિકન મને મળ્યા હતા, એ તો રામ બોલી જ નથી શકતા, એ તો રામા જ બોલે છે, અને એ કૃષ્ણ બી નથી બોલી શકતા. એકચ્યુઅલી તો કૃષ્ણ બોલવું જોઈએ, કે એ બી નહીં, ને કૃષ્ણ કૃષ્ણ કરે છે. મેં કીધું કે આ મહામંત્ર છે. મહામંત્રમાં મનુષ્ય માટે એમાં ઘણી બધી જેને કહેવાય ને કે એ રહેલી છે. દાખલા તરીકે નાયા વગર જનરલી બીજા બધા મંત્રોના જાપ નથી થતા હોતા. મહામંત્રના જપ
તમે કોઈ પણ અવસ્થામાં કરી શકો છો, રાઈટ? તમારા ઘરમાં કંઈક સૂતક હોય તો પણ તમે કરી શકો, તમે નાહ્યા ન હો તો પણ કરી શકો, સવારે વહેલા કરી શકો, રાત્રે કરી શકો, તમે ઓફિસમાં હો, બૂટ પહેરેલા હોય, તમે ટ્રાવેલ કરતા હો, ગમે ત્યારે તમે કરી શકો. એ એની અનુકૂળતા છે. અને બીજું કે આ જપ કરવાથી ધીરે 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 છે એ તમારામાં જેને કહેવાય ને કે એક જાતની ઉત્સાહ અને આનંદ મળે કે જેથી કરીને તમે આ માર્ગમાં આગળ આવી શકો. હું બીજું જે છે વધારે એનું મહાત્મા અહીંયા કહી નહીં શકું. મારી વિનંતી છે ચાલુ કરો ને પોતે જ અનુભવો કે એમાં શું બેનિફિટ છે. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. ભલે સર. થેન્ક યુ. થેન્ક યુ. ઓકે, ચેટ બોક્સમાં કઈ પ્રશ્ન છે પાર્થ પ્રભુ? ખાસ તો લગભગ બધા સોલ્વ થઈ ગયા. સરસ. તો એક શ્લોક માટે લિંક જોઈએ છે. શ્લોક માટે એટલે પેલા 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક જી હા હા, એ તમે શોધીને એક મૂકી દેજો. આપણા જુદા એમાં પણ હશે. એક પ્રશ્ન મને આવ્યો હતો બહુ જ સ્ટાર્ટિંગમાં. એમને કીધું કે હું તમને અત્યારે જવાબ નહીં આપું, હું પછી જવાબ આપીશ. તો એ પ્રશ્નનો જવાબ હું આપીશ. પણ હા, જૂનું ચેકબોક્સ તો જતું રહે. તો એમને એવો પ્રશ્ન પૂછ્યો હતો કે એમનું નામ શું હતું, રશ્મિ હતું, જેને પણ અનમ્યુટ હોય ને પ્લીઝ મ્યુટ કરી દેજો. એમને પૂછ્યું હતું કે ભૈરવજી તો ડ્રિંક લે છે તો આપણે કેમ ડ્રિંક ન લઈ શકીએ, એવો કંઈક પ્રશ્ન હતો. રાઈટ. સો અત્યારની વાત અલગ છે, અત્યારનો સમાજ અલગ છે, પણ વેદોમાં દરેક પ્રકારના લોકો માટે જેને કહેવાય ને કે જ્ઞાન આપેલું છે કે એમને કેવી રીતે જીવવું. લોકો વેદો જ્યારે એનું રાઇટઅપ થયું ત્યારે ક્લિયર હતું કે આપણે બધા જ લોકોને બધું જ ફોલો કરવાનું ન કહી શકીએ, રાઈટ? કે સમાજમાં અમુક લોકો હંમેશા એવા હોય કે એને માંસાહાર કે એને મદ્યપાન કરવાનું એને વળગણ હોય અને એને ઈચ્છા હોય તો વેદોમાં એના માટેની પણ જેને કહેવાય ગાઈડન્સ આપેલું છે. એટલે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ ત્રણેય ગુણ ઉપરના પુરાણો છે, ત્રણેય ગુણ ઉપરની ગાઈડલાઇન્સ છે, બધું જ આપેલું છે, રાઈટ? લાઈક માંસાહાર કરવો હોય તો કેવી રીતે કરવાનું, કે મહિનામાં એક દિવસ અમાવસ્યાની રાત્રે જંગલમાં જવાનું, એ પશુને એવી રીતે કે એને મારે તો બીજા કોઈને અવાજ પણ ન સંભળાય એ રીતે લઈ જવાનું, કાલીની સામે ભોગ ધરાવવાનો, અને ઓનલી વન્સ મંથ. એટલે બધું લિમિટેડ હતું. અત્યારનું જેવું નહીં કે પ્રોફેશનલ જે કહેવાય કે સ્લોટર હાઉસીસ કે કસાઈખાના છે કે ગમે ત્યારે મતલબ ફૂલ ટાઈમ એ જ કામ ચાલતું રહે. નો, ધેટ વોઝ નોટ ધ પ્રોસેસ. અને એ વખતે મંત્ર બોલવાના કે આ જે પ્રાણી મરે છે એ પ્રાણી ભવિષ્યમાં મારો જીવ લેશે કોઈ પણ સમયે. આવું બધું જ જાતની વ્યવસ્થા. એટલે ઇટ વોઝ વેરી સિસ્ટમેટિક મેથોડિકલ પ્રોસેસ, કે લોકોને એ રીતે. એટલે જે રીતે આ તમે વાત કરો છો કે ભૈરવજી કે XYZ, સો એ જે છે એ વ્યવસ્થા હતી કે એક સમયે, કારણ કે દરેક વસ્તુ જે છે એને કરવા માટે લિમિટ આપવી પડે, રાઈટ? લિમિટ ક્યારે આપે? એનું લાયસન્સિંગની વાત કરીએ આપણે. લાયસન્સ શેનું હોય? દૂધ વેચવાનું લાયસન્સ હોય? ના હોય. ચોખા વેચવાનું ના હોય. પણ દારૂ વેચવાનું લાયસન્સ હોય, કારણ કે એને કંટ્રોલ કરવાની જરૂર છે, રાઈટ? એવી રીતે આવા દેવી દેવતાઓને જે છે વ્યવસ્થા એના માટે બનાવી હતી જેથી કંટ્રોલ્ડ વેમાં લોકો જે છે એનો ઉપભોગ કરે અને ધીરે ધીરે છે એમની પ્રગતિ થાય. સો ધેટ્સ વાય ધીસ હોલ સિસ્ટમ વોઝ ધેર. ધેટ ડઝન્ટ મીન કે આપણે એને ફોલો કરીએ, ધેટ ડઝન્ટ મીન કે આપણે એવું કરવું જોઈએ, રાઈટ? કે આપણે આપણી જ્યાં પણ હોઈએ, જે પણ સિચ્યુએશનમાં હોઈએ, આપણે એમાંથી ઉપર આવવાનો હંમેશા પ્રયત્ન ચાલુ રાખવો જોઈએ. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં અમે લેવલ 1માં કશું જ છોડવાનું નથી કહેતા. સે કે એટલીસ્ટ યુ સ્ટાર્ટ, કન્ટિન્યુ. તમે આ જે છે 18 દિવસ પૂરા કરો, તમે સાંભળો, તમને ઓટોમેટિકલી તમને પ્રેરણા થાય, અંતર પ્રેરણા, એ પ્રમાણે તમે આગળ વધો. હરે કૃષ્ણ. એક વ્યક્તિ, એક ભાઈ લખે છે કે હું ઘણા સમયથી ડિપ્રેશનમાં છું, એવો કંઈક એક પ્રશ્ન હતો. બધું એટલું બધું લખેલું આવે છે ને એટલે ઉપર જતું રહે છે. એટલે હા, ઓકે. તો એમાં પ્રશ્ન એવો હતો પ્રભુજી, ઘણા સમયથી હું ડિપ્રેશનમાં છું, ગીતાજી અને ભગવાનને કેવી રીતે સમજીને માનસિક તણાવથી દૂર થઈ શકાય? હા, બહુ સરસ. થેન્ક યુ તમારા પ્રશ્ન બદલ. એકચ્યુઅલી આ બહુ મોટો પ્રશ્ન છે. રીડર્સ ડાયજેસ્ટ વાળાએ હમણાં એનાલિસિસ આપ્યું છે. 2025માં ઇન્ડિયા જે છે એ આખા વિશ્વમાં એવો દેશ હશે કે જ્યાં મેક્સિમમ ટીનેજર્સ અને યુથ, તરુણો અને યુવાઓ સ્યુસાઇડ કરતા હશે.
આપણે ગોલ્ડ મેડલ લેવાના છીએ 2025માં આખા વિશ્વમાં. તો ડિપ્રેશનની જે સમસ્યા જે છે એ જબરજસ્ત રીતે ફેલાઈ રહી છે. એટલે એનું કારણ શું છે કે આપણે આપણી પાસે જે ખરેખર સોલ્યુશન જે છે, જે મોટામાં મોટો આપણો જેને કહેવાય કે ધરોહર જે છે, એને આપણે ભૂલી જવા માંગીએ છીએ. આપણે ભગવદ્ ગીતાને ટચ નથી કરવા માંગતા. અર્જુન જોયો, અર્જુન નાસી જવા માંગતો હતો, ભગવાને એને નાસવા નથી દીધો. એને કીધું છે ચાલ તું લડ ભાઈ, રાઈટ? એવી જ રીતે આપણે પણ આ જીવનના યુદ્ધમાં આપણી જે કંઈ પણ પરિસ્થિતિ હોય, આ ભગવદ્ ગીતામાં તમે જોડાયેલા રહેજો, તમે જોશો ભગવાન કેવી રીતે અધ્યાય પ્રોત્સાહન આપે છે. એને કે ના, અર્જુન દર વખતે પૂછે ભગવાન તો હું જાઉં, તો હું સાધુ બની જાઉં. તમે કહેતા હતા સાધુ બનવું સારું, તમે કહેતા હતા ત્યાગ સારો, તમે કહેતા હતા કે જીવન એકદમ શુદ્ધ હોવું જોઈએ. અહીંયા આગળ રણ મેદાનમાં લાખો કરોડોને મારીને મારું જીવન શું શુદ્ધ રહેવાનું? ભગવાન કહે છે ના, દેટ ઇઝ નોટ ધ વે. યુ હેવ ટુ ફાઇટ, રાઈટ? જીવનમાં જે કંઈ પણ પરિસ્થિતિઓ મળી છે, જે કોઈ પણ રીતે જીવવા મળે છે, એનો સામનો કરવાનો છે, રાઈટ? એટલા માટે અહીંયા આગળ ભગવદ્ ગીતામાં સરસ જ્ઞાન મળશે. આપણે આ જ્ઞાન ભૂલી ગયા છીએ, એટલા માટે ડિપ્રેશન થાય છે. જો અર્જુનને શું કીધું ભગવાને? ભગવાને કીધું કે આત્મા જે છે શાશ્વત છે, રાઈટ? તું શું કામ ચિંતા કરે છે, શું કામ રડે છે? બરાબર, અત્યારે કદાચ મારી પાસે થોડાક પૈસા ઓછા હોય, શક્તિ ઓછી હોય, થોડીક બીમારી હોય, કાલે એવું ના રહે. શરીર અશાશ્વત છે, એટલે મારો એ પરમેનન્ટ સ્વભાવ નથી. મારો પરમેનન્ટ સ્વભાવ તો કેવો છે? સચ્ચિત અને આનંદ. આત્મા પરમાત્માનો અંશ છે, ભગવાનનો અંશ છે, એટલે એનું સચ્ચિત અને આનંદ આવવાનો જ છે. સો ડોન્ટ વરી, પ્લીઝ સાથે સાથે રહો તમે. અને મારી એક વિનંતી છે, ખરેખર હૃદયપૂર્વકની વિનંતી છે કે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ કરો. તમે જોજો ચોક્કસ દિશા મળશે. કૃષ્ણજી હૃદયમાં આવીને દિશા આપશે. બરાબર? બહુ આનંદ થયો તમે જોડાયા અમારી સાથે. ખૂબ ખૂબ આભાર તમારો. ઓકે, સાચા સમયે તમે આવ્યા છો અને આઈ થિંક 18 દિવસ પૂરા થશે ત્યાં તમે પોતે જ અનુભવ કરશો કે શું ફરક પડ્યો. જરૂર પાઠ કરું. સાચી વાત છે. આપણે સમજીશું આજે ભગવાનની વ્યાખ્યા જોઈને આપણે, સડ ઐશ્વર્ય વાળા ભગવાન, અને પરમાત્મા બ્રહ્મ અને ભગવાન જોયું ને. એટલે ભગવાન વિશેની પહેલી બેઝિક સમજ આજે આપી. આગળ જેમ જેમ જશું ને વધારે ડિટેલમાં સમજશું, રાઈટ? ભલે લેટ થાય પણ દેવલજી પૂછી શકો છો આ પ્રશ્ન. આઈ હેવ અ ક્વેશ્ચન. કેન આઈ અનમ્યુટ એન્ડ આસ્ક? જી જી. યસ, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ દેવલજી. હરે કૃષ્ણ. યસ. એકચ્યુઅલી મારે ક્વેશ્ચન છે કે આજે તમે શરણાગતિની ને હરિ ઈચ્છાની જે વાત કરી ને એના ઉપર છે કે આપણે વિચારે કે હરિ ઈચ્છા, હરિ જે થાય, હરિ જે કરે, શરણાગતિ લઈએ તો હરિ જે કરે એ સાચું. પણ છતાં મનુષ્યનું મન છે મારું તો આપણું, એટલે એવું થાય કે જ્યાં આપણું જે આપણા નસીબમાં નથી ત્યાં મન લાલચ ત્યાં જયા કરે છે. પછી આપણે અંગુર ખટ્ટે એમ કરીને વિચારીએ કે ના હરિ ઈચ્છા, હરિ કર્યું એ સારું. પણ દિલથી શરણાગતિને એ વસ્તુ કેવી રીતે સ્વીકારી કે ના આ જે હરિ ઈચ્છા આપણે જે કર્યું છે એ જ સારું. મન ત્યાં ના લલચાય, જે આપણું છે જ નહીં, આપણો રસો જ નથી. વાહ વાહ, બહુ સરસ દેવલજી. તમે ખરેખર ઘણું બધું વિચારો છો અને મને આનંદ થાય છે કે આવા પાર્ટિસિપન્ટ્સ આપણી સાથે જોડાય છે. કારણ કે ખરેખર આવા આપણે વિચારો સાથે વાત કરવી એ પણ અત્યારે તો લોકોને હસવા જેવું લાગે, રાઈટ? સો બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે શરણાગતિ કેવી રીતે આવે. એકચ્યુઅલી શરણાગતિના 6 સ્ટેપ છે. તો એ 6 સ્ટેપ અમે લેવલ 3માં કવર કરીએ છીએ. અને ટૂંકમાં કહી દઉં તો શરણાગતિ લેવાની શરૂઆત કરવી હોય તો સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે આપણને ભગવાનના વિશે વિચારવામાં અથવા તો એમના તરફ આગળ વધવામાં હેલ્પ કરતો હોય એવા ઓપ્શનને સિલેક્ટ કરવા, અને જે એની અગેન્સ્ટમાં હોય અથવા વિરુદ્ધમાં હોય એવા ડિસિઝનને દૂર કરવા. એ એક માપદંડ હંમેશા રાખવું કે જીવનમાં હંમેશા પ્રશ્ન આવતો હોય આમ કરું કે આમ કરું, તો હંમેશા વિચારી લેવાનું કે આનાથી હું કરીશ તો હું નજીક જઈશ કે દૂર જઈશ. બસ દેન આપણે એને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. અને સૌથી બીજી ઇમ્પોર્ટન્ટ વાત કે પ્યુરિફિકેશન, પવિત્રતા જે છે એ ધીમે ધીમે આપણે લાવવાનો પ્રયત્ન કરીએ. અને એનું શસ્ત્ર છે હરે કૃષ્ણ મહામંત્ર. જેમ જેમ આપણે જપતા જઈએ, એક માળા મિનિમમ આપણે કરીએ તો આપણને ચોક્કસ અનુભવ થાય કે હું આમાં આગળ વધી રહ્યો છું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. સરસ પ્રશ્ન પૂછ્યો માતાજી. પ્રભુજી. યસ, બોલો શોભા માતાજી. આપણે લેવલ 3 માં કઈ બુક્સ હોય છે અને એના માટેની કઈ તૈયારી હોય કે 3 નું કે તમે 2 નું નહીં?
એ લેવલ 2 માં વાત કરીશું માતાજી, તમે તો આવો જ છો. સો ઈ તો પૂરું થઈ જશે ને, એટલે 3 માં હા. કઈ બુક્સ હોય છે, એ- હું અત્યારથી થોડુંક કઈક તૈયાર ના, કરું ના. એમ, બીજું કઈ નહીં. એ આપણો શનિવારે ક્લાસ છે જ માતાજી, આપણે એમાં વાત કરીશું. પ્લીઝ ત્યાં સુધી Okay, થોડી હા, જિજ્ઞાસા three- પકડી રાખો. હે ને? તમે તો શિક્ષક છો Okay. એટલે જિજ્ઞાસાનું મહત્વ તમને ખબર છે, હે ને? હા. મેં Okay. કીધું 3 નું કઈક થોડીક ખબર પડે ને તો બુક્સ નું કઈક કરું એમ. જરૂર માતાજી, એ વખતે ચોક્કસ તમને વેલ એડવાન્સમાં જણાવશું એટલે તમને તકલીફ નહીં હા. પડે. ઓકે. હરે થેન્ક કૃષ્ણ. યુ. હરે કૃષ્ણ. સો બીજું કોઈ તો કઈ પ્રશ્નમાં દેખાતું નથી. આઈ થિંક રશ્મિ દેસાઈજીનો કોઈ પ્રશ્ન છે? એમનો હેન્ડ રેઝ કર્યો તો 2-3 વખત. અનમ્યુટ કરીને બોલી શકો છો આપ, રશ્મિ દેસાઈ. હરે કૃષ્ણ. ઓકે. બીજો એક પ્રશ્ન છે, ડાયરેક્ટ પ્રશ્ન છે. લખે છે કે કૃષ્ણ અદૃશ્ય છે કે દ્રશ્ય છે? એટલે પ્રભુપાદને એમને એક વ્યક્તિ આવ્યા, એવું કે તમે આ બધું કૃષ્ણ કરો છો, લોકોને બહુ ગાંડા બનાવો છો, હિપ્નોટાઇઝ કરો છો, એટલે તમે આવું બધું કરો નહીં, કાંઈ દેખાતા નથી કે ભગવાન જેવું હોય તો મને બતાવો. એટલે પ્રભુપાદ કે એ તો કઈ પેલા એના જેવા છે કે જાદુગર જેવા, કે ચાલો પેલી હેટમાંથી આમ હેટ ટોપી કાઢીને અંદરથી કબૂતર નીકાળી બતાવો, પછી કબૂતરને પાછું અંદર મૂકી દો એટલે અંદર જતું રહે, એવું કે થોડું છે. એના માટે પ્યુરિફિકેશન, શુદ્ધતાની પ્રક્રિયા છે, રાઈટ? આપણે સૂર્યની સામે જોવું હોય તો આંખો અંજાઈ જાય છે, રાઈટ? ત્યારે પણ ગોગલ્સ જોઈએ છે આપણને, જ્યારે 12 વાગ્યાનો તડકો સૂરજ હોય ત્યારે. એટલે એવી રીતે ભગવાનને આપણે, ભગવાન છે જ, પણ એને જોવા માટે આપણને હંમેશા આપણી શુદ્ધતાને વધારીએ. જેમ જેમ શુદ્ધતા વધારીએ એમ અનુભૂતિ થાય. આપણે એક સરસ દાખલો પ્રભુપાદ આપે છે કે કૂતરાઓ જે છે, રાતના, શિયાળાની રાત હોય, તમે સમજો કે તમને લાગે બહુ સરસ ઊંઘ આવી રહી છે, અને આપણું મોહલ્લાનું કે આપણી સોસાયટીનું કૂતરું ભસ્યા જ કરે છે. તમે જુઓ તો ધીરે ધીરે બધાએ બહુ બધા કૂતરાઓ ભસતા હોય. તમે પેલા સિક્યોરિટી વાળા કોઈને પૂછો તો એ કહે કે હા, કે આગળથી પેલું ભસે છે. પ્રભુપાદ એવું કહે છે કે એક જ કૂતરો એવો છે કે જેને કોઈ ચોરને કે અથવા એવી કોઈ વ્યક્તિને જોઈ છે કે જેના ઉપર એને શંકા છે. એ ભસે એટલે એને જોઈને બાજુવાળું, ત્રીજું, ચોથું, પાંચમું, આખો જેને કહેવાય કે રોડ ઉપર જેટલા બી મોહલ્લા હોય અથવા તો શેરીઓ હોય, સોસાયટીઓ હોય, બધા કૂતરા ભસવા મળે. એટલે એક કૂતરો બીજા કૂતરા ઉપર વિશ્વાસ કરે છે કે આ એને કંઈક એવું જોયું છે કે જેથી આપણે ભસવું જોઈએ. પણ માણસ જે છે એ બીજા માણસ ઉપર, એટલે કે જે ભક્ત હોય, દાખલા તરીકે પ્રભુપાદજી શુદ્ધ ભક્ત છે, આપણા નરસિંહ મહેતા છે, રાઈટ? આપણે મીરાબાઈ છે, આવા બધા કે જેમને ખરેખર ભગવાન જોયા છે ને જેને કહેવાય છાપરા ઉપર ચડીને પોકારે છે કે ભગવાન છે ભાઈ, તમે ખાલી બોલાવો તો આવશે. આપણે એમને કેમ વિશ્વાસ નથી કરી શકતા? એક પ્રાણી બીજા પ્રાણી ઉપર વિશ્વાસ કરે તો મનુષ્ય બીજા મનુષ્ય, ઉચ્ચ મનુષ્ય ઉપર વિશ્વાસ કેમ ના કરે? નરસિંહ મહેતાએ તો કેટલા સરસ આપણને ભજનો આપીને કીધું છે, મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી, રાઈટ? હી ઇઝ ધેર. અને ખરેખર દરેકના જીવનમાં અનુભૂતિ થાય જ છે. મને એક માતાજીએ હમણાં બહુ સરસ સજેશન આપ્યું. એ ચમત્કારોની બુક રાખે છે એમના જીવનમાં નાનપણથી. એટલે રોજ નોંધ કરે કે મારા જીવનમાં શું ચમત્કાર થયો, અને કે હું જ્યારે એ બુક ખોલીને વાંચું ને તો તરત મને ભગવાનની અનુભૂતિ થાય. કેવું સામાન્ય સજેશન છે, એકદમ સામાન્ય, પણ રોજ કંઈકનું કંઈક આપણા જીવનમાં એવું બનતું હોય આપણને લાગે કે ના, કૃષ્ણ છે, રાઈટ? સો વી શુડ સ્ટાર્ટ ડુઈંગ ધેટ. સચિન, હરે કૃષ્ણ. ઓકે પ્રભુ, કોઈ જ પ્રશ્ન નથી હવે? ડોક્ટર દીપ્તિ માતાજીનો. યસ, હરે કૃષ્ણ દીપ્તિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા, તમે આગળની બેચમાં પણ હતા, રાઈટ? હરે કૃષ્ણ. યસ. હા, એક જ મેં તમારું લેક્ચર એટેન્ડ કર્યું હતું. ઘણી વખતથી ઈચ્છા હતી એટેન્ડ કરવાની, પણ ટાઈમ થોડોક સેટ નતો થતો, એટલે આ વખતે તો ગમે એમ કરીને એડજસ્ટ કર્યું જ છે. થેન્ક યુ ફોર મેં ફર્સ્ટ લેવલના તો 4-5 વખત કરેલા છે, અને અત્યારે સેકન્ડ લેવલમાં છું, પણ તમારું પર્ટિક્યુલર નતું થતું. મેં કેતન પારેખ પ્રભુજીનું કર્યું હતું. સરસ માતાજી, એ પણ સરસ ભક્ત છે આપણા. બોલો, શું પ્રશ્ન હતો માતાજી? હા, એટલે લેટ થાય છે તો નેક્સ્ટ લેક્ચરમાં પૂછીશ. ના, પૂછી લ્યો, આપણે વાંધો નથી. હજી આપણી પાસે મે બી 10 મિનિટ છે. વર્ણ સંકર પ્રજા એટલે શું એમ? ઈ મને, આપણે કેમ શંકર ઘઉં હોય, શંકર ગાયું હોય, તો પ્રજામાં કઈ રીતના એમાં સમજવાનું આપણે? ઓકે. તમારો એકદમ ટેકનિકલ વર્ડ છે. તમે ડોક્ટર છો ને, તમે બરાબર ડાયસેક્શન કરો.
સો એવું કહી શકાય કે એક જે પ્રજા છે એવી પ્રજા હોય કે જેને પોતાની રીત રિવાજોનું, પોતાના ધર્મનું અને પોતાની જવાબદારીઓનું ભાન હોય. જ્યારે બીજી જે પ્રજા છે વર્ણશંકર પ્રજા, એને પોતાની જવાબદારીનું ભાન નથી. જવાબદારીનું ભાન એટલે શું? પહેલો તો હું ભગવાનનો અંશ છું, રાઈટ? એટલે મારી જવાબદારી બને છે, જેવી રીતે મારી જવાબદારી મારા કુટુંબ પ્રત્યે બને, મારા સમાજ પ્રત્યે બને, દેશ પ્રત્યે બને, અને એવી રીતે મારી જવાબદારી મારા પ્રત્યે પણ છે, રાઈટ? એટલે હરે કૃષ્ણ. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે હરે કૃષ્ણ. સો ઇમ્પોર્ટન્ટ શું છે? ઇમ્પોર્ટન્ટ એ છે કે જે નવી જનરેશન આવે એ જનરેશનને જ્ઞાન હોય કે મારા કુટુંબના શું રીતિ રિવાજ છે, મારા દેશકાળની શું પરિસ્થિતિ છે, મારી શું જવાબદારી રહેશે. અત્યારે બધાને પોતાના હકનું જ્ઞાન હોય, મારો આ હક છે, પેલો હક છે, ફલાણો હક છે, મારી ફરજ શું છે, જવાબદારી શું છે. એટલે વર્ણશંકર પ્રજા એટલે એવી પ્રજા કે જ્યારે ભોગ ભોગવવા માટે કંઈ પણ પ્રકારના સીમાડાઓને પાર કરતા અચકાય નહીં, કે ધન મેળવવા માટે કાંઈ પણ કરવાનું, અથવા તો આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે કાંઈ પણ કરવાનું, કાંઈ રીતિ રિવાજોની જરૂર નથી, પિંડોદક ક્રિયાની કાંઈ જરૂર નથી. અર્જુન જે કહે છે એ પિંડોદક ક્રિયામાં કહે છે કે પિંડ અર્પણ કરવા એ પણ એક મોટી ક્રિયા છે, જેનાથી પૂર્વજો જે હોય એની સદગતિ થાય, જો ન થઈ હોય તો. સો ઓલ ધીસ પ્રોસેસ જેને ખબર ના હોય એ પ્રજાને વર્ણશંકર પ્રજા કહેવાય, રાઈટ? આપણે આપણું જ્ઞાન ગીતાનું ભૂલી ગયા છે. નવી જનરેશન જે છે આખી નાસ્તિક જનરેશન આપણે ઉત્પન્ન કરી રહ્યા છે, તો એ પણ એ કેટેગરીમાં આવી શકે છે. પણ તમારા બધાના ઘરે જે હોય સંતાનો, એને ખરેખર ગીતાનું જ્ઞાન ધીરે ધીરે આવતું હોય તો એ સાચી જેને કહેવાય કે ભગવાનની શક્તિ અને ભગવાનનું જ્ઞાન જઈ રહ્યું છે. સો ધેટ ઇઝ અ રિયલ જનરેશન. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, હરે કૃષ્ણ. હેલો ધન્યવાદ. પ્રભુજી. ધન્યવાદ. પ્રભુજી આ છે ને કદાચ જિજ્ઞેશ કોશિયા પ્રભુજીના વાઇફ હતા, દીપ્તિ પંડ્યાજી, લગભગ હા, મારા જાણ સાચું પ્રમાણે. માતાજી. હા, તમે ઓળખો છો. સોરી માતાજી, ભૂલી ગયો તમને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જિજ્ઞેશ કોશિયા પ્રભુજીના Thank વાઇફ you. હતા. વાત ઉપરથી મને એવું લાગ્યું. ખૂબ આનંદ થયો તમે ઓળખી ગયા હો જોડાયા. શોભા માતાજી તમે. તમે હરે કૃષ્ણ પ્રભુ. મને ઘણા સમયથી ઈચ્છા હતી તમારા ક્લાસ એટેન્ડ કરવાની, પણ આ વખતે તમે કરી જ દીધા. સરસ. તમારા પુત્ર વિશે તમે ઘણું મેં સાંભળ્યું. જિજ્ઞેશ પ્રભુજીના ફોટા જોયા હતા ને એમાં તમને જોયા હતા એટલે. એમના સન છે માતાજી. ઓકે. બધાના જાણ માટે કહી દઉં કે બરાબર છે, એમના સન બરાબર જે છે રુદ્ર, એ પોતે મહામંત્રના જપ કરે છે બહુ નાના ઉંમરથી, અને ઘણી વખત મેં એમના વિશે એટલે જાણ્યું જ છે. પ્રભુજી મેં તમને ઓળખાણ આપી. બહુ સારું કર્યું. થેન્ક યુ માતાજી. બહુ આનંદ થયો માતાજી. પ્લીઝ બને એટલું જોઈન કરવાનો પ્રયત્ન કરજો, મને ખૂબ આનંદ છે. ધન્યવાદ. ચોક્કસ ચોક્કસ પ્રભુજી. પ્રભુનો હાજી દિલીપજી બોલો. ક્યાંથી બોલો છો દિલીપજી? રાજકોટ થી બોલું છું. હરે કૃષ્ણ પ્રભુજી. ઓહો, નાગપુર છો? ઓહો, બોલો બોલો. રાજકોટ. સોરી. બોલો. હરે કૃષ્ણ. આપણે એક હિન્દુ તરીકે ભગવદ ગીતાનું જે મહત્વ હોવું જોઈએ એટલું હિન્દુ રાખતા નથી, કે બધા શું કહેવાય છે બીજા ધર્મોમાં છે જોઈએ છીએ કે એના ધર્મના જે ગ્રંથ છે એને કઈ રીતે સાચવીને રાખે છે, પણ આપણે તો ખાલી કોર્ટમાં ઓલા સામ ખાવા પૂરતું રાખ્યું છે એવું લાગે છે. આમાં થયું શું દિલીપજી કે એકચ્યુઅલી જયારે મુઘલો આવ્યા ને તો મુઘલોએ બધા મંદિરો નાશ કરવાનું શરૂ કર્યું. એમને એમ કે મંદિરો નાશ કરશું એટલે આ જે જ્ઞાન છે એમનું ગીતાનું ને આ જે એમની સંસ્કૃતિ જે છે એ નાશ થઈ જશે. એટલે એમને બધા જ મંદિરોનો નાશ કર્યો, પણ એ ખોટા હતા. મંદિરો તો ફરીથી બનાવી દીધા અને ફરીથી આપણે ભગવાનનું યજન કરવા મળ્યા. પણ અંગ્રેજો જે આવ્યા ને એ એમનાથી વધારે ઊંચું વિચારતા હતા. એમને થયું કે આ લોકોની મંદિર જવાની શ્રદ્ધાનો જ નાશ કરી દેવો જોઈએ. એટલે એમને આ જે નવી શિક્ષણ પદ્ધતિ નાખી, ટોળાની જેમ વિદ્યાર્થીઓને બેસાડવાના બાળકોને, અને બહાર પણ પેલા ઘેટાના ટોળા જેવા જેને કહેવાય ને આગળ ખબર જ ના હોય, ખાડો હોય તો પડી જવાનું, એવા આખી જનરેશન ઉત્પન્ન કરી. હજારોની સંખ્યામાં પેલા નાના ગામડામાં રહેતા હતા એના બદલે શહેરોમાં આવી ગયા, બધાને પૈસા. એવી આખી જનરેશન પેદા થઈ ગઈ કે હવે એમની શ્રદ્ધા જ ના રહી. મેઇન મૂડી છે શ્રદ્ધા. એકચ્યુઅલી આગળ આપણે જોઈશું આ ક્લાસમાં આવવા માટેની પહેલી થોડીક શ્રદ્ધા હોય ને તો જ માણસ રજીસ્ટર કરાવે, અને થોડીક શ્રદ્ધા ને ભગવાનની કૃપાથી અનુકૂળતા હોય ને તો જ ક્લાસ ભરી શકે.
નહીં તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. આટલું સરસ આપણે અનુકૂળતા કરી છે, બહુ ઓછા લોકો આવી શકે. કેમ? કારણ કે શ્રદ્ધા, આપણે નવી જનરેશનની શ્રદ્ધા મારી નાખી છે. એટલા માટે ગીતાનું જ્ઞાન. કેમ આટલું બધું ડિપ્રેશન ચાલે છે? કેમ આટલા બધા યુવાઓ સુસાઇડ કરે છે? બીકોઝ આપણે આપણી શ્રદ્ધાઓને આપણું ગીતાનું જ્ઞાન બાજુમાં મૂકી દીધું છે. એટલે આપણે જરૂર, બહુ સરસ છે કે તમે બધા અહીંયા આવો છો અને આપણને મોકો મળે છે ભગવાનના શબ્દોને ફરીથી બોલવાનો, ફરીથી એના વિશે ચર્ચા કરવાનો, કેવી રીતે વ્યવહારિક રીતે ઉપયોગમાં લાવી શકીએ. બધા પ્રશ્નો એવા જ છે, રાઈટ? તો એ જાણીને મને બહુ આનંદ છે કે પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે આ જ્ઞાનને ઉપયોગમાં લેવું. થેન્ક યુ, ધન્યવાદ પ્રભુ પ્રશ્ન પૂછવા માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, પાર્થ પ્રભુ, હજી ચેટબુક્સમાં કઈ છે કે આપણે ના, બસ લગભગ બધું કવર થઈ ગયું છે. ઓકે, ગુરુજી ક્લાસ મૂકી શકું, ઊંઘ આવે છે. હરી બોલ. ચાલો ચાલો, સવારે વહેલા ઉઠતા લાગો છે, સરસ બ્રહ્મ મુહૂર્તમાં. ચાલો આપણે છેલ્લે છે ને જેવી રીતે ચાલુ કરતા મંગલાચરણ કરીએ એવી રીતે આપણે પૂરું કરીએ ને ત્યારે પણ આપણે જેને કહેવાય કે વૈષ્ણવ પ્રણામ મંત્ર, એટલે ભગવાનના ભક્તોનો પ્રણામ મંત્ર છે, જેમને આપણે બોલાયા હતા. આપણી વચ્ચે બધા જે સંત પુરુષો જે છે એ આપણી વચ્ચે ઉપસ્થિત હતા, એટલે એમને ફરીથી પ્રણામ કરી અને આપણે આને જેને કહેવાય કે પૂર્ણ કરીએ. અને કાલે આવવા માટે શક્તિ, સમય અને બધી જ અનુકૂળતા મળી રહે એના માટે પ્રાર્થના કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. હવે છે ને 2 હાથ ઊંચા કરવાના. આ એક છે ને બહુ સરસ પ્રણામી છે. એકચ્યુઅલી 3 પ્રકારના નમસ્કાર હોય, આગળ જોઈશું આપણે. પણ તમે જરા એવું વિચારો કે પહેલાના હિન્દી પિક્ચરમાં આવતું હતું ને, ગમે ત્યારે કોઈ આમ બંદૂક લઈને આવી જાય અને પાછળ બંદૂક મૂકી દે, હેન્ડ્સ અપ, એટલે પેલો માણસ એકદમ જાણે આમ સરેન્ડર થઈ જાય, શરણાગતિ થઈ જાય. એવું આપણે એવું વિચારવાનું. અત્યારે આટલું વિચારીને જરા હાથ ઊંચા કરજો. ફન, ઇટ્સ ઓલ રાઈટ. તમને કાંઈ ખબર પડે ના પડે, મંત્ર જે છે શું છે, પણ ખાલી 2 હાથ ઊંચા કરીને કરીએ ને, ભગવાન સમજી લે કે આને હેન્ડસઅપ કરી દીધા, હવે મારે એનો હાથ ચાલવો પડશે. એટલે એવી રીતે અને આ રીતે કરીને જેટલું પણ ફેફસામાં હવા હોય એટલી હવાથી આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલવાનો છે. ઓકે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. કાલે 7:30 વાગે જેને પણ સમય હરે કૃષ્ણ. પ્લીઝ જોઈન કરજો. આપણે સરસ શ્લોકાનું પઠન થાય છે તો એમાં જોઈન કરજો. ઓકે, તમારે બોલવાના છે. જય શ્રી માતાજી. બહુ સરસ, થેન્ક યુ. અને અનુવાદ કોણ બોલવાનું છે એ નથી ખબર મને. ઓકે, સારું. તો